हेलो नमस्कार, जय माता जी, जय श्री कृष्ण। આજે તમે જોઈ શકો છો વડતાલ ધામ આવી ચૂક્યા છે ફરી એક વખત નવી વિડીયો નવો બ્લોગ સાથે। દોસ્તો તમે જોઈ શકો છો આજે મંદિરનો આગળનો ભાગ અને હવે તમને મુખ્ય મંદિર તરફ લઈ જઉં। આ છે મંદિરનો મેઇન ગેટ, તમે જોઈ શકો છો કે વડતાલનું સ્વામિનારાયણ મંદિર। હવે તમને અહીંયાથી અંદરનો વ્યૂ બતાવું છું। અહીંયા સામે તમે જોઈ શકો છો પોલીસ ચોકી છે અને એની સામે પાર્કિંગ છે અને આ છે મંદિરનું મુખ્ય દ્વાર। તો હવે તમને મંદિરના દર્શને લઈ જઉં। ચાલો, ખૂબ સરસ એવું મંદિર છે, તમે જોઈ શકો છો। બાજુના ભાગમાં નાનું એવું બજાર પણ છે જ્યાં તમને નાના રમકડા, ભગવાનના ફોટા, શાકભાજી પણ મળશે। અહીંયા કપડાં જોઈ શકો છો તમે। આ છે મંદિરનું બેક સાઈડ, ખૂબ જ સુંદર અને મોટું એવું મંદિર છે આ। આ છે નાનું એવું બજાર, અહીંયા સામે પાર્કિંગ છે। આ પાર્કિંગમાંથી તમે સીધા જ આવી શકો છો મંદિર તરફ, ફ્રી પાર્કિંગ છે, કોઈ ચાર્જ લેવામાં આવતો નથી પાર્કિંગનો। હવે તમને મંદિરના અંદરનો વ્યૂ બતાવું। દોસ્તો હવે આપણે આવી ચૂક્યા છીએ મંદિરની બહાર, એકદમ એન્ટર થતાની સાથે તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર એવું મંદિર, તમે જોઈ શકો છો સુવર્ણ મંદિર છે। જોઈ શકો છો આ મંદિર, ખૂબ જ સુંદર મંદિર છે આ। હવે તમને એનો નજારો બતાવું છું। અહીંયા તમને તમામ પ્રકારની પુસ્તકો, ભગવાનના તમામ પ્રકારના વેશભૂષા માટેના સામગ્રી અને તમામ પ્રકારની વસ્તુઓ મળી છે। આજે રવિવારનો દિવસ છે દોસ્તો, ભીડ પણ તમે જોઈ શકો છો, મંદિરના પટ હજુ ખોલ્યા નથી, તમે જોઈ શકો છો અહીંયા આ યુવરાજ બેઠો છે। ખૂબ સુંદર છે મંદિર, તમે જોઈ શકો છો અહીંયા। અહીંયા સામે ટીવી સ્ક્રીન છે ટીવીની, તો ત્યાં પણ તમે જોઈ શકો છો કે અંદરનું સીસીટીવી કેમેરા દ્વારા લાઈવ પ્રસારણ કરવામાં આવે છે અહીંયા મંદિર। પાછળનો ભાગ બતાવું, મંદિરને સોનાથી મળવામાં આવ્યું છે દોસ્તો, હજુ ઘણું ઘણું કામ બાકી છે। સંગ્રહાલય ભુવન, આજે મંદિરનો પાછળનો ભાગ, મંદિરમાં ચાર દરવાજા છે, તમે ચારે બાજુથી દર્શન કરી શકો છો। અહીંયા બીજું નવનિર્માણનું કામ થઈ રહ્યું છે, અહીંયા બીજું મંદિરના તરફથી બીજું કંઈ બનાવવામાં આવી રહ્યું છે, તમે જોઈ શકો છો આ કામ ચાલુ છે। પ્રકારના જે પણ અહીંયા લીલાઓ કરવામાં આવી છે તેના
ફોટા મૂકવામાં આવ્યા છે, તમને બતાવું. અને આ સભાગૃહ છે, ત્યાં સભા દોસ્તો આવી ગયા છે. આપણે જ્ઞાનબાગમાં તમે જોઈ શકો છો, આ જ્ઞાનબાગ છે, જ્ઞાનબાગનો આ ગેટ. હવે તમને અંદરનો વ્યૂ બતાવું, અંદર શું શું જોવાલાયક છે. દોસ્તો આ છે ભગવાનના ચરણ કમળ, અને અહીંયા જોઈ શકો છો કે રાસ રમતા અને દરેક પ્રકારના અહીંયા આ વાદક મૂકવામાં આવ્યા છે. અહીંયા ભગવાનનું તમે જોઈ શકો છો કે સ્વામિનારાયણ ભગવાન અહીંયા આવ્યા ત્યારે જેમની લીલા કરી છે એનું વર્ણન કરવામાં આવ્યું છે. પછી તમને અહીંયા બતાવું, દોસ્તો આ એ જગ્યા છે કે જ્યાં ભગવાન શ્રીજી મહારાજ અહીં વારંવાર આવતા અને આ જગ્યાનો આનંદ લેતા, અહીંયા વિરાજમાન થઈને સૌને દર્શન આપતા. આ જ્ઞાનબાગમાં એ જ જગ્યા છે, તમે જોઈ શકો છો બહુ જૂની આ જગ્યા છે. અને અહીંયા એમને આ જગ્યા બહુ ગમતી હતી, જ્યારે પણ આવતા હતા ત્યારે આ જગ્યા ઉપર બેસીને અહીંયા સત્સંગ કરતા અને દરેકને દર્શન દેતા. આ છે જ્ઞાનબાગ, તમે જોઈ શકો છો. અહીંયા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીની સખત મનાય છે દર્શકો, પણ હું તમારા માટે થોડા ઘણા ફૂટેજ આ રીતે લઈને તમને દર્શન કરાવું છું. તો ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. સ્વામિનારાયણ ધામ જોવો છો તમે, આ જ્ઞાનબાગ. અહીંયા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીની સખત મનાય છે દોસ્તો, પણ છતાંય તમે જોઈ શકો છો આ બોર્ડ પર. અહીંયા યુવરાજ તમે જોઈ શકો છો. બહુ જ શાંતિવાળું આ સ્થળ છે, અહીંયા તમે જોઈ શકો છો, એકદમ શાંતિનો અનુભવ કરી શકો છો. હવે તમને બતાવું અહીંયાથી દોસ્તો, તમે જોઈ શકો છો આ એ જ લીમડાનું સ્થળ છે કે જ્યાં ભગવાન સ્વામિનારાયણ લીમડા ફળિયા પર ચડીને રમતા હતા. તમે જોઈ શકો છો અહીંયા આ એક સ્થળ છે. વિડીયોગ્રાફીની એલાઉ નથી, છતાંય તમને વિડીયોગ્રાફી હું કરીને બતાવું છું દોસ્તો. તમે જોઈ શકો છો આ એ જ વસ્ત્ર છે જે શ્રીજી મહારાજની પ્રસાદી તરીકે પહેરતા હતા. અહીંયા ત્યારે નજારો તમે જોઈ શકો છો દોસ્તો. અહીંયા તમે બહાર જે ગાડું જોવામાં આવે છે એ ગાડું ભગવાને વારંવાર તમને બતાવું છું, પહેલાં તમને અંદરનો વ્યૂ બીજો બતાવી દઉં. દોસ્તો આ તમે જોઈ શકો કે આ પિક્ચર ગેલેરી છે, અહીંયા દરેક પ્રકારના જે એમને લીલાઓ કરી છે એનું વર્ણન કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો અહીંયા. ચાલો આગળ બતાવું તમને. દોસ્તો તમે જોઈ શકો છો કે બીજા માળ મારે તમે આવો તો બીજા માળ પણ આ રીતે ફોટા પાડવાની મનાઈ છે, છતાંય તમને હું ફોટો બતાવું છું દોસ્તો. અહીંયા તમે જોઈ શકો છો કે જીવનમાં તમામ પ્રકારના માણસો જે હોય છે કઈ ટાઈપનો વ્યવહાર કરે છે, એની સાથે કેવો વ્યવહાર કરવો, એના પર આ બધું થીમ રાખેલી છે. અહીંયા તમે જોઈ શકો દરેકે દરેક પિક્ચરમાં અલગ અલગ દર્શાવવામાં આવે છે, તમે જોઈ શકો છો અહીંયા. દોસ્તો અહીંયા તમને બતાવું કે જે કૂવો છે એ કૂવાનું પાણી પીતા હતા અને જેનાથી સ્નાન કરતા હતા એ કૂવો તમને બતાવું. તમને અહીંયા બતાવું એ કૂવો, ભગવાન શ્રીજી મહારાજ આ કૂવામાંથી ઘણીવાર પાણીનો ઉપયોગ કરતા હતા, તમે જોઈ શકો છો. અંદર અત્યારે હાલ પાણી આવે છે મોટર દ્વારા.
ચાલો દોસ્તો, હવે તમને બતાવું છું આગળનો નજારો. આ છે જ્ઞાનબાગ. એ ઘર છે જ્યાં ભગવાન શ્રીજી મહારાજ નિવાસ કરતા હતા, અને તમે જોઈ શકો છો આ એનું ઘેર છે. અહીંયાથી અંદર જોઉં છું કે વિડીયોગ્રાફી અલાઉ હોય તો તમને અંદરનું વ્યૂ બતાવું. દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો કે શાંતિનો અનુભવ એટલો સરસ થાય છે કે તમે જોઈ શકો. નારિયેળીના ઝાડ છે અહીંયા, બધા ફળ ફ્રૂટના ઘણા એવા ઝાડ છે. જોઈ શકો છો આ ચારેય બાજુ વૃંદાવન લાગે છે. શ્રીજી મહારાજના પગલાના દર્શન કરાવો. અહીંયા ભગવાને હિંડોળાએ ઝૂલતા હતા એ આ જગ્યા છે. તમને અહીંયા બતાવું છું, અહીંયા હિંડોળે ઝૂલતા હતા ભગવાન સ્વામિનારાયણ. આ એ જગ્યા છે કે જ્યાં ભગવાન ઝૂલતા હતા. આ તમે જોઈ શકો છો કડા, અહીંયાથી અહીંયા એ ઝૂલતા હતા. એમના ચરણ કમળના દર્શન કરી લો ભગવાન સ્વામિનારાયણના. દોસ્તો, તમે જોઈ શકો છો સાક્ષાત ભગવાનના દર્શન થઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો આવા કાગડા તમે ક્યાંય જોયા નહીં હોય. દોસ્તો, આ જ્ઞાનબાગનું દ્રશ્ય છે કે જે એકદમ બ્લેક કલરમાં છે, બીજો કોઈ કલર નથી. સાક્ષાત ભગવાન છે, તમે જોઈ શકો છો. જય સ્વામિનારાયણ. દોસ્તો, તમે જોઈ શકો છો કે અહીંયા સમોસા ખાય છે યુવરાજ. દોસ્તો, જ્ઞાનબાગના દર્શન કર્યા પછી ફરી એક વખત દર્શને આવી ગયા છે આપણે સ્વામિનારાયણ મંદિરની અંદર. હવે તમને મંદિરની અંદરનું દર્શન હું કરાવું છું. જય સ્વામિનારાયણ. દોસ્તો, તમને આ મારો બ્લોગ કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટ કરજો, અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો. હવે હું તમને મંદિરની અંદરનું દર્શન કરાવું છું, જ્યાં ભગવાન સ્વામિનારાયણના તમે દર્શન કરી શકો છો. આ છે મંદિરનું ગર્ભગૃહ, તમે જોઈ શકો છો. બહુ જ ખૂબ સુંદર અને સોનેથી મળેલ છે. અહીંયા તમે જોઈ શકો છો વાસુદેવજી અને ધર્મદેવજી, પછી માતાને તમે અહીંયા
દોસ્તો, આપણે અંજે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા પછી તમે જોઈ શકો છો કે એક્ઝેક્ટ એની સામે છે રામ પ્રતાપભાઈનો બંગલો, નારાયણ માહોલ. હવે તમને અંદર લઈ જાઉં, જો દર્શનની પરવાનગી હશે તો તમને ચોક્કસ દર્શન કરાવીશ દોસ્તો, અથવા બહારથી જ તમને બતાવી દઉં. ચાલો ટ્રાય કરીએ અંદર જવાનું. આજે રામ પ્રતાપ દોસ્તો, આપણે દર્શન કર્યા રામ પ્રતાપ મહેલના. જોઈ શકો છો ખૂબ જ સુંદર એવો દોસ્તો. હવે આપણે સ્વામિનારાયણ ભગવાન વડતાલ ખાતે જે દર્શન કરીને આવ્યા છે મંદિરના, હવે તમને હું બતાવું કે અહીંયા હવે આપણે ગોમતીમાં આવ્યા છીએ, જ્યાં ભગવાન આવ્યા હતા અને અહીંયા સ્નાન કરીશું જે ગોમતીમાં, એના દર્શન કરીએ. તો ચાલો તમને બતાવું દોસ્તો એ નજારો ભગવાન સ્વામિનારાયણનો. આ છે ગોમતી, અહીંયા તમે જોવો છો, અહીંયા હોર્સ રાઇડિંગ પણ છે, આ એનું ગેટ છે, બાળકો માટે પણ છે રમવાની વ્યવસ્થા. દોસ્તો, હવે હું તમને અહીંયાથી બતાવું છું કે અહીંયા પગથિયે ઉતરીને નીચે જઈએ. અહીંયા તમે કપડાં લઈને આવ્યા હોય તો નહીં શકો છો, પાણી ખૂબ જ સુંદર સારું છે. ભગવાનનું આ એક સરસ અંદર મંદિર બનાવવામાં આવ્યું છે અને ચારે તરફ તમે જોવો છો બહુ સરસ એવો નજારો છે. અહીંયા ઘણા ખરા ગુજરાતી પિક્ચરોના શૂટિંગ પણ લેવામાં આવ્યા છે, જે આ તમે લોકેશન જોઈ શકો છો ત્યાં ગાડી. પાણી બી બહુ સરસ છે. ગંગાજળીયો કુવો તમે જોઈ શકો છો, તમને બતાવું કે જ્યાં ભગવાને સાક્ષાત અહીંયા પરચા આપ્યા હતા અને એ જ આ કુવો છે સ્વામિનારાયણ ભગવાનનો. તમને કુવાની અંદરથી બતાવું, અત્યારે કુવામાં પાણી નથી, એ ટાઈમમાં ઘણું એવું પાણી હતું દોસ્તો. અત્યારે કુવો ખાલી છે, તમે જોઈ શકો છો, ઝૂમ કરીને બતાવું તમને, કુવો એકદમ ખાલી છે. લગભગ 25-30 મીટર જેટલો ઊંડો છે કુવો દોસ્તો. હાલ એમાં પાણીની કોઈ વ્યવસ્થા નથી. બતાવી દઉં અહીંયા
પાપડા ચટણી, એની સાથે પાપડી છે, ચટણી છે, અને યુવરાજ તમે જોઈ શકો છો અહીંયા નાસ્તા માટે બેઠો, ટેબલની ઉપર ચડીને બેઠો છે. અહીંયા બહુ સરસ એવું આ જગ્યા છે, જે વડતાલથી થોડે દૂર આવતા જ આ નાની એક હોટલ છે, તમે જોઈ શકો છો. હોટલનું નામ તમને જણાવી દઉં, આગન ઉફાર ગ્રો. અહીંયા બહુ સરસ એવી આઈટમ બનાવવામાં આવી છે, તમે જો દરેક વસ્તુ તાજી અને ફ્રેશ જોવા મળશે તમને. અહીંયાથી ચોક્કસ અહીંયા આવજો, તમને સરસ જમવા મળશે, નાસ્તા માટે પણ સરસ આયોજન છે. તો દોસ્તો, કેવો લાગ્યો આ વ્લોગ ચોક્કસથી જણાવજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને યુવરાજ વ્લોગ. ચાલો ફરી મળીશું નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.